રાજભાઈ આ સૂપની રેસીપી બધાને બતાવો આખી કઈ રીતના બને ને બધાને આમ જોઈને ખબર પડી જશે કે આ સૂપમાં કેવી તાકાત છે. જોઈ લો કેવી રીતના બને ને તમે ઘરે બધું બની જશે. તમે ઘરે આખી રેસીપી બનાવો. નમસ્કાર દોસ્તો, કેમ છો મજામાં? હું છું આપનો 10 કિલો સુધી મોરબીથી. રવિવારના રસોડામાં સ્વાગત છે તમારું. અત્યારે ફૂલ ઠંડી ચાલુ થઈ ગઈ છે, તો આજે તમારા માટે જે સંજયભાઈ જોરદાર રેસીપી લઈને આવી ગયા છે, જે શિયાળામાં તમે ઘરે પણ બની જશે ને એકદમ ઇઝી રીતના. તો સ્વાગત છે સંજયભાઈ. સ્વાગત છે. ગુજરાતના જબરજસ્ત મોટા એવા શેફ કે જે આપણને એટલું મસ્ત શીખડાવે છે કે તમે જે જાણો છો કે દેશ વિદેશમાં પણ લોકો બનાવે છે. તમે પણ જાણતા હશો કે લોકોના ફોન આવે છે, લોકો ખુશ થઈ જાય છે કે ભાઈ આવી વસ્તુ પણ બનતી હોય છે. તો સંજયભાઈ હવે ઠંડીની સિઝન ચાલુ તો તમે ગરમ એવી વસ્તુ શું ખવડાવશો? હવે અત્યારે આમ તો ઈઝીથી રોજ સવારે પી શકી એના માટે ટમેટાની સિઝન છે એટલે ટમેટો સૂપ. ટમેટાનો સૂપ એ ઘરે બની જશે ને? ઘરે બની જશે, પણ થોડુંક અમારે રસોઈ સ્ટાઇલની અંદર છે. બરાબર. જે શિયાળા મોસમની અંદર એક હૂંફ આપે, એની અંદર ખટાશ આવશે, ગરાશ આવશે અને સૂંઠનો પાવડર આવશે. એટલે સૂટ આપણે જે ગરમ પડે એટલે થોડુંક આપણે ગરમી રહીએ. નગર મેં ટામેટાથી ગરમી કેવી રીતના આવશે? પણ સૂટ પછી કાળા તીખાનો ભૂકો આવશે. પછી એક જોતા જાય અને લાઈવ દેખાતા જાય તમારા સબસાઇડર બધા. અને ઘરે બનાવો છો, મોજ કરો. બરાબર ને? હા બસ, અને મોજ કરજો. તો તમને સંજયભાઈની કઈ રેસીપી વધારે ગમી છે નીચે કોમેન્ટ કરજો, અને તમારે કઈ જોઈ છે એ પણ કોમેન્ટ કરજો. સંજયભાઈ આપણે સ્ટાર્ટ કરશો હવે? સ્ટાર્ટ કરીએ. મસ્તીનો ટામેટાનો સૂપ. સૌથી પહેલા તેલથી બનાવો. હા, તેલની અંદર મેંદો શેકવાનો. એટલે આમાં કયા પ્રકારની બનતી હોય? ઘી પણ બને કે બટર બને? પણ ડેઈલી યુઝમાં લેવું હોય ને તો બને તે લગી તેલનો યુઝ વધારે કરવો. તેલનો યુઝ. અને છોકરાને હેલ્થ ફૂડ માટે દેવું હોય, છોકરાને હેલ્થ ફૂડ માટે દેવું હોય તો બને તે લગી ઘીનો ઉપયોગ કરવો. ઘીનો ઉપયોગ કરવાનો. રાઈટ, બરોબર છે. તો હવે આપણે તેલ નાખી દીધું છે. હવે આપણે હા મેંદો છે ને? હા, મેંદો શું કામ કરશે આમાં? મેંદો જે અંદર જે છે ને આપણે કોર્નફ્લોર કે તપકીર કે કઈ એનો યુઝ જાજો નથી કરતા. બરાબર. મેંદો એક પ્રકારનો ઘઉંમાંથી જ બને છે. બરાબર. હા, એટલે એક તો ડેઈલી લેવું તો એટલે હેલ્થ માટે સારું છે. બરાબર. જે તપકીર કોર્નફ્લોર. પછી આની જગ્યાએ કદાચ ઘઉંનો લોટ નાખવો તો નાખી શકાય? ઘઉંનો લોટ નાખી શકાય. ઘઉંનો લોટ નાખી શકાય. એને તો આપણે ઘટ કરવા માટેનો મેન બેઝ છે. મેન ઘટ કરવાનું. હા. ઘઉંનો લોટ લગભગ કાળો પડી જાય એવું કંઈક થશે ને શેક એટલે માઇનોર સાઈડ બ્લેકનેસ પકડે. એવું કઈ ફરજિયાત નથી, પણ એની સામે ટમેટા નાખી દે. જોઈએ 1 કિલોમાં 100 ગ્રામ ઘઉંનો લોટ જોઈએ. બરાબર. સંજયભાઈ આપણે આ કેટલી વાર શેકવાનું છે? અને એપ્રોક્સ 10 થી 15 મિનિટ. 10 થી 15 મિનિટ. નગર આ ચોટી જાય ને હલાવતું રહેવું પડે ને. એક ખાસ કરીને આપણા સોતળવા ગયા નીચે હોટલ બારે ગયા. આ બેઠા આમથી આમ હલાવી નીચે તૂટે નહીં. અને મેંદો એકદમ શેકાઈ જાય. કેવા કલરનો થાય ત્યારે આપણે? આછો બદામી. આછો બદામી. હા, જે તમે ઘઉં કહેશો ને, પણ ઘઉં કેમ બદામી છે? એના જેવો એને બદામી, એનાથી કલર ચેન્જ નથી થવાનો. હા, પણ વસ્તુ આ કાચી છે ને. ઓલી ઘઉંમાંથી જ મેંદો બધા કે બને છે, મેં સાંભળેલું છે. પછી તો રામનાથ તમે કોમેન્ટ કરજો કે કેવી રીતના બને. બરોબર ને? ઘણા એમ કે ઘઉંમાંથી મેંદો બને. કોમેન્ટ કરજો ઘઉંમાંથી જ મેંદો બને, બીજે મૂકી મેંદો બને. એની કંઈક પ્રોસેસ અલગ છે. આપણે જો જોયેલું નહીં, જોવા જાશું કોમ દિવસ આપણે. હવે સંજયભાઈ આને કેટલી વાર શેકવાનું આપણે? કેવી રીતના ખબર પડે? 15 મિનિટ જેવું થયું. હવે બરાબર. આમ જો હળવેથી કલર ચેન્જ થઈ ગયો. હા, થઈ ગયો છે. વ્હાઈટમાંથી આછો બ્રાઉન. બરાબર. મગજ હવે આપણે શું કરવાનું આને? બસ હવે આને છે ને આની અંદર જે ટમેટો પીસેલા છે, બાફીને ટમેટાને ક્રશ કરીને રાખ્યો છે, તે ટમેટાનો ક્રશ નાખવાનો. બરાબર. જો હવે એક ખાસ ધ્યાન રાખવાનું કુલેશભાઈ, જો આ જો નીચે રાજભાઈ છે, જો આ ભરી જાય છે, જો આ શેકાઈ ગયું આની સાથે. બરાબર. ઉપાડજો પાણી. અને આ સંજયભાઈ શું છે રહ્યું? આ છે ને ટમેટાને આપણે બાફી નાખ્યા છે. ટામેટા બાફીને અને મિક્સરમાં ઓલું પીસી નાખ્યા છે. બરાબર. પાણી નાખવાની અંદર. નાખી દે. પાણી બોટલ લખાવવાની. હવે
આનું એક ધ્યાન રાખવાનું કમલેશભાઈ, ખાસ કરીને જે બનાવતા હોય આ છે ને મેંદો છે, એટલે આની અંદર જ્યારે નાખો ને ત્યારે કેટલી ઠેકાણે ગઠ્ઠા પડી જાય. બરાબર. શીરો બની જાય, શીરો બની જાય. એટલે પાણી અથવા આનું પ્રમાણ પહેલા વધારે રાખવાનું કે જેથી કરીને ગઠ્ઠા ન પડે નાખવાનું. હા. બરાબર. હાલો આવો થયો. હવે આ ધ્યાન અંદર રાખો કેમેરો. દો નાખો, નાખી દીધું ત્યારે દો નાખો પાણી. શીરો નો એટલે થોડું નહીં નાખવાનું, ગાજ કરવાનું સીધો. સંજયભાઈ, હવે આપણે તૈયાર થઈ ગયું છે આ. તો હવે આપણે બીજું શું નાખતા? હવે આની અંદર આપણે જે જરૂરિયાત પ્રમાણે ડેઈલી યુઝમાં લેવું છે, આપણે જે રીતે રસોઈમાં અમે બનાવી છે એ રીતે આ ટમેટો ક્રશ કરી મેંદો શેકીને પાણી નાખી નાખ્યું. થોડોક ટમેટો કેચઅપ અંદર નાખવાનો. એનું કારણ જે ટમેટોની જે સિઝન છે અત્યારે શિયાળામાં, બરાબર, 12 માસ બનાવતા હોય તો ટમેટોનું સ્ટોરેજ કરેલું હોય તો બરાબર આ એક પ્રકારનો નેચરલ ટમેટો કેચઅપ આવે બજારમાં. જે કંપની તમે વાપરતા હોય કંપનીનો ટમેટાનો કેચઅપ, કેમ કે 12 માસ ટમેટો એ સરખું નથી આવતું, આવતું હોય છે. તો ત્યારે અને માલને પણ એક રસ કરીને પકડ કરી દેશે અને થોડોક સ્વાદ પણ ચટપટો આપશે. ચટપટો ઓલા ટામેટામાં શું એટલું એટલે ટામેટા સોસ પણ નાખતું રહેવાનું. હા, ટમેટા. હવે બીજું શું નાખવાનું છે? હવે આવશે અંદર ખાંડ. ખાંડ આપણે કેટલી માત્રામાં નાખવાની હોય છે? ખાટું તીખું મીઠું. ખાટું તીખું મીઠું અંદાજે 1 કિલો હોય ને તો 100-150 ગ્રામ જેટલી ખાંડ. બરાબર. 10 કિલો હોય ને તો અંદાજે હવે સંજયભાઈ આ શું નાખવાનું છે? આ વિનેગર. ખટાશ માટે વિનેગર. બરાબર. પછી એની જગ્યાએ કદાચ ઓપ્શનમાં શું નાખીશ? લીંબુનો રસ. વિનેગરની જગ્યાએ તમે કદાચ લીંબુનો રસ પણ તમે એમાં ઘર માટે એડ કરી શકો. જે ટમેટોની અંદર આપણે ઘઉંનો લોટ નાખ્યો છે એટલે થોડોક અંદર કલર ઘરે નાખવો હોય તો કલર નહીં નાખવાનો, પણ ટમેટો કેચઅપમાં થોડોક અમે કલર ઓગાળીને. હા, ફૂડ કલર છે આપણે. ઘર માટે તો ચાલે ના, અથવા જો એક કહી દો કે ઘર માટે બીટ નાખી દેવાનું અંદર. બીટ નાખી દે ચાલે. બીટની કલર આવી જાય. સ્વાદ નહીં ફરે ને પછી? ના, મજા આવશે, ડબલ મજા આવશે. અને આ છે લીંબુનો રસ. હા, લીંબુનો રસ. બરાબર. ખટાશ માટે જ હોય છે. ખટાશ ટમેટામાં એટલી બધી ખટાશ ન હોય. સમજાઈ ગયું. ચાલો ભાઈ, આ શું છે કમલેશભાઈ? આ જે વસ્તુ જે કહેવાય ને અમુક સેક્રેટ ક્યાંય હોતી નથી, પણ આજ તમને જે બતાવી રહ્યો છું આની અંદર જે તીખાશ માટે સફેદ તીખાનો ભૂકો, જે સફેદ મરચું કહેવાય, વ્હાઈટ પેપર આપણે એ મળી જાય ખરા? હા, મળી જાય, બધે મળી જાય. મોલમાં, બેકરીમાં બધે મળી જાય. એ કેવો હોય? જો આ વ્હાઈટ. હા, વ્હાઈટ એટલે તીખાશ માટે આવ્યું. હા, તીખાશ માટે. બરાબર. પછી હજી એક આવશે. આપણે એ તો નાખી દીધું એ તીખાશ માટે. હવે શું? જીવ નાખવાનો. જીવ શું વાત કહેવાય ને, આખા સૂપની મેન તાકાત. હા. મેન તાકાત જે છે ને એ આ છે સૂંઠનો પાવડર. અથવા તમારા ઘરમાં સૂંઠ હોય તો એને દરી નાખો તો એ હા, તોય ચાલે. પણ હવે તો માર્કેટમાં બધી જ વસ્તુ તમને મળી જાય છે. હા, સંજયભાઈ, સુગંધ આવે છે સૂંઠની. મેન વસ્તુ આ જ છે ને? હા, મેન વસ્તુ આવો. ઉનાળામાં પાછી સૂંઠનો નાખવી, નગર ગરમ પડે. હવે સંજયભાઈ થોડુંક પાણી એડ કરવાનું છે ને? ચાલો, ઓકે. આને કેટલી વાર આપણે ઉકળવા દઈશું? અડધી કલાક ઉકળવા દઈશું. હવે સંજયભાઈ, હવે આપણે ફાઇનલ થઈ ગયું. હવે ના, હવે આની અંદર જેને કહેવાય ને જીવ આવ્યા પછી અંદર પ્રાણ પૂરવા પડે. હા, એ મીઠા વગર અધૂરું છે. જેમાં સ્વાદ અનુસાર મીઠું. એમાં આમાં મીઠાનું પ્રમાણ વધારે આવે કે? ના, ખાટું તીખું મીઠું એવું છે. મેં કીધું ખાંડના કારણે વધારે થોડુંક. આને આપણે કેટલી વાર ઉકાળશું? આને મિનિમમ 30 મિનિટ. 30 મિનિટ સુધી આપણે ઉકાળતા રહીશું. તમે ક્યાં ન જતા તમને તો બતાવીશ. સંજયભાઈ, આ સૂપ જોઈને તો છે ને ખરેખર સૂપ પીવાથી ભૂખ લાગે. અને આ સૂપ પીવાથી તમને છે ને ઠંડી ભાગે એવી સૂપની રેસીપી છે. તો સંજયભાઈ, આપણે સૂપની રેસીપી પહેલાં બધા સબસ્ક્રાઈબરને ખવડાવીએ અને હું પીવું. આજે સુગંધ આવે એટલી મસ્તીની. શિયાળામાં ગરમી થાય છે, સૂપ તમે પીવો તો ગરમી મને થાય છે.
સંજયભાઈ ખરેખર તમે માનશો નહીં, સૂપ એવો મસ્ત બનાવ્યું ને, એમાં તમે તીખાસ માટે ઓલું વ્હાઈટ મરી પાવડર નાખ્યા, પછી ખટાશ માટે લીંબુ નાખ્યો, પછી એની અંદર જે મીઠાશ માટે ખાંડ નાખ્યું, ખાટું મીઠું તીખું જે ટેસ્ટ આવે છે કોઈ શબ્દમાં એનું વર્ણન નથી. ખરેખર તમે આ રેસીપી બનાવજો, ઘરે બહુ મજા આવશે, લોકો ખુશ થઈ જશે, અને કોઈ મહેમાન આવતો હોય તો જરૂરથી બનાવજો. બરાબર ને? રાઈટ 100%. તો મળીએ. સીઝન આઈટમ છે આની અંદર. આ ટમેટાના સૂપની અંદર ઘણી વેરાયટી એવી આપણે આપશું કે જેની અંદર વેજીટેબલ, બટેટા, કોબી, આ વેજીટેબલ વગર બધું બનાવ્યું છે, પણ આ મસ્ત ભાઈ. હા, પણ એની અંદર આખું બાફીને આવો ટમેટાનો સૂપ બનશે. તો લઈ આવશું તમારા માટે. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ઘેડે, મળશું ગામ ગીએ, નહીં મળીએ આ મેકરણ તે દિયા ધરતી ધકતી હરિમ તો જય માતાજી, ભગવતી જય મોગલ, જય હિન્દ, બાય બાય.